હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું નાના મોટા દરેકને ભાવે એવું ભરેલા કેપ્સિકમનું શાક, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। એકદમ ઓછા તેલમાં અને ઓછા સમયમાં બની જતું આ શાક છે, જેને તમે લંચ કે ડિનરમાં બનાવીને રોટલી, ભાખરી કે પૂરી સાથે ખાઈ શકો છો। બનાવવામાં પણ આ શાક એકદમ સરળ છે, તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં આપણે ભરવા માટેનું સ્ટફિંગ બનાવી લઈશું। તો એ માટે એક પેનમાં આપણે 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલ જ્યારે બરાબર ગરમ થઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી જીરું ઉમેરીશું, અડધી ચમચી હિંગ ઉમેરીશું, 1 ટેબલસ્પૂન એટલે કે 1 મોટી ચમચી જેટલી આદુ, લસણ અને લીલા મરચાંની ફ્રેશ પેસ્ટ ઉમેરીશું અને ધીમા તાપે આ પેસ્ટને આપણે 30 સેકન્ડ માટે એટલે કે અડધી મિનિટ માટે સાંતળી લઈશું। જ્યારે આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ બરાબર સંતળાઈ જાય ત્યારે આપણે એની અંદર એક મીડિયમ સાઇઝનો ઝીણો સમારેલો કાંદો ઉમેરીશું। ગ્રામમાં જોશો તો 50 ગ્રામનો એક કાંદો લીધો હતો અને એને મેં ઝીણો સમારી લીધો હતો। હવે આપણે એને બરાબર મિક્સ કરીને થોડોક લાલ થાય ત્યાં સુધી કૂક કરીશું। 2 થી 3 મિનિટ પછી આપણો કાંદો થોડોક લાઇટ બ્રાઉન થઈ ગયો છે। તો હવે આપણે એમાં બધા સૂકા મસાલા ઉમેરીશું। તો પહેલાં આપણે સ્વાદ મુજબ એમાં મીઠું ઉમેરી દઈએ, 1 ટેબલસ્પૂન એટલે કે 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી હળદર ઉમેરીશું, ખટાશ માટે અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરીશું। આની જગ્યાએ લીંબુનો રસ પણ ઉમેરી શકાય અને બધા જ મસાલાને બરાબર મિક્સ કરીને આપણે 1 મિનિટ માટે કૂક કરવાના છે, જેથી મસાલામાંથી કચાશ નીકળી જાય। 1 મિનિટ સુધી મસાલા કૂક કર્યા પછી હવે આપણે એમાં બાફેલા બટાકાનો માવો ઉમેરીશું। અહીંયા મેં 250 ગ્રામ જેટલા બટાકાને બાફીને છોલીને મેશ કરી લીધા હતા। 230 ગ્રામ કેપ્સિકમ લેવાના છે, એ સામે આપણે 250 ગ્રામ બાફેલા બટાકાનો માવો લીધો છે। હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈએ। આપણે આમાં આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરી છે, એટલે આની અંદર હું લાલ મરચું પાવડર નથી ઉમેરતી। બરાબર મિક્સ કરી લીધા પછી હવે છેલ્લે આપણે એમાં થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું અને 2 મિનિટ માટે મસાલાને આપણે કૂક કરવાનો છે। 2 મિનિટથી વધારે કૂક નહીં કરીએ। 2 મિનિટ મસાલાને કૂક કર્યા પછી એમાં અડધી ચમચી આપણે ખાંડ ઉમેરીશું અને મીઠું આની અંદર થોડુંક મને ઓછું લાગ્યું છે, તો થોડુંક મેં એમાં મીઠું પણ ઉમેર્યું છે। હવે બધું બરાબર મિક્સ કરીને મસાલાને આપણે હવે પંખા નીચે ટોટલી ઠંડો થવા દઈએ। ત્યાં સુધીમાં આપણે મરચાં તૈયાર કરી લઈશું। તો અહીંયા મેં 230 ગ્રામ જેટલા કેપ્સિકમ મરચાં લીધા છે, એકવાર એને બરાબર ધોઈને લીધા છે। હવે આપણે ચપ્પુની જે આ રીતની આગળની ધાર હોય છે એની મદદથી જે ડીચાવાળો ઉપરનો ભાગ દેખાય છે એ આપણે આખો હટાવી લેવાનું છે અને મરચાંની અંદરથી જેટલા પણ બિયા હોય એ બધું જ આપણે કાઢી લેવાનું છે। મરચાં અહીંયા મેં એકદમ નાની નાની સાઇઝના લીધા છે, તો આની અંદર વધારે બિયા પણ નથી, તો માંડ એની અંદર 3-4 જેટલા જ બિયા હશે। બધા જ મરચાંને આપણે આ જ રીતે તૈયાર કરી લેવાના છે। બધા જ મરચાંને તૈયાર કરી લીધા પછી હવે આપણે જે સ્ટફિંગનો મસાલો બનાવ્યો હતો એ ઠંડો થઈ ગયા પછી આપણે મરચાંમાં બરાબર ભરી લઈશું। મરચાં જો નાની નાની સાઇઝના લેશો તો મસાલો પણ ઓછો ભરવો પડશે, એટલે સ્પેશિયલ જે આ રીતના ભરેલા કેપ્સિકમનું શાક બનાવવાના મરચાં આવે છે એ જ લેવા। હવે આપણે ગેસ ઉપર સેમ પેન જેમાં સ્ટફિંગ બનાવ્યું હતું એ જ પેન ગેસ પર ગરમ કરવા મૂક્યું છે। એમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેર્યું છે અને તેલને ગરમ થવા દઈશું। તેલ જ્યારે સરસ ગરમ થઈ જાય એટલે આપણે જે મરચાં ભરીને રાખ્યા હતા એ બધા જ આની અંદર મૂકી દેવાના છે। હવે આપણે મરચાંને મિક્સ કરવા માટે પેનનું જે હેન્ડલ છે એ પકડીને આખા પેનમાં આ રીતે ફેરવી લઈશું, જેથી જે તેલ છે એ એકદમ સરસ મરચાં ઉપર લાગી જાય। એક વખત આપણે એને બીજી બાજુ ફેરવી લઈએ, જેથી બીજી બાજુથી પણ સરસ તેલ જે છે એ મરચાં પર લાગી જાય। તો ફરીથી આપણે એક વખત હેન્ડલ પકડીને એને ફેરવી લેવાનું છે। હવે આપણે એક વખત ફરીથી મરચાંને સીધા કરી લઈએ। આ રીતે કરવાથી તેલ જે છે ઉપર નીચે બંને સાઈડ મરચાં પર કોટ થઈ જશે અને મરચાં આપણા બિલકુલ પણ બળશે નહીં। તો ઢાંકીને 2 મિનિટ એને થવા દઈએ। 2 થી 3 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને એક વખત ફરીથી એને આપણે ફેરવી લેવાનું છે। દર 2-3 મિનિટ પછી ઢાંકણ ખોલીને એને ઉલટ પલટ કરવાનું છે। તો ફરીથી આપણે 2 થી 3 મિનિટ એને ઢાંકીને કૂક થવા દઈએ। 2 થી 3 મિનિટ પછી ફરીથી આપણે મરચાંને ફેરવી લઈશું। આ જ રીતે આપણે ઢાંકીને એને ઉલટ પલટ કરતા રહીને ફેરવતા રહીને જ્યાં સુધી ચડી ના જાય ત્યાં સુધી કૂક કરવાના છે। તો ટોટલ 7 થી 8 મિનિટ પછી આપણા જે કેપ્સિકમ મરચાં છે એકદમ સરસ ચડી ગયા છે। તમને હું આ રીતે ચપ્પુથી ચેક કરીને પણ બતાવું છું કે મરચાં એકદમ સરસ ચડી ગયા છે, ચપ્પુ આરામથી અંદર જાય છે। તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ। મરચાં જો નાની સાઇઝના હશે તો સ્ટફિંગ પણ ઓછું જોઈશે અને ફક્ત 6 થી 7 જ મિનિટ લાગે છે એને ચડવામાં। જો તમે મરચાં મોટી સાઇઝના લેશો તો ચડવામાં પણ સમય વધારે લાગશે।
તો ગરમ ગરમ રોટલી સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ ટેસ્ટી અને સરળ કેપ્સિકમ મરચાના શાકની રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.